So we are going live on YouTube. As soon as that is done, we start. हरे कृष्ण प्रभु जी दंडवत प्रणाम। Hare Krishna, Lalitu Prabhuji, Dandavat Pranam. हरे कृष्ण प्रभु जी दंडवत प्रणाम। Hare Krishna, Prabhuna Mataji, Dandavat Pranam. हरे कृष्ण प्रभु जी दंडवत प्रणाम। Hare Krishna, Dandavat Pranam, Prabhuji. हरे कृष्ण प्रभु जी प्रणाम। Hare Krishna, Bhavana Mataji, Dandavat Pranam. Hare Krishna to all the Haribhakta. સર્વે હરિભક્તોને મારા દંડવત પ્રણામ. આપ સૌનું શ્રીમદ ભાગવતમના ગુજરાતી ક્લાસમાં સવારના અર્લી મોર્નિંગ ક્લાસમાં સ્વાગત છે. આ ક્લાસીસ રાધા ગોવિંદા ટેમ્પલ ઇસ્કોન કોલાઈ બેંગલુરુ તરફથી લેવામાં આવે છે અને હિઝ ગ્રેસ શ્રી નમનિષ્ઠા દાસ પ્રભુજી અને હિઝ ગ્રેસ શ્રી ધર્મેશ્વર કૃષ્ણદાસ પ્રભુજી તરફથી આપ સૌને ભાવભીનું આમંત્રણ છે. દરરોજની જેમ આપણે પ્રાર્થનાથી શરૂઆત કરીશું. हरे कृष्ण। हरे कृष्ण कापड़िया प्रभु जी, मुकेश कापड़िया प्रभु जी, दंडवत प्रणाम. Okay, there we go. ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः. श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकम्. वन्देऽहं श्रीगुरोः श्रीयुत्पदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सजीवम् सहितं श्रीकृष्णचैतन्यदेवं श्रीराधाकृष्णपादान् सहगण ललितां श्रीविशाखान्वितांश्च. हे कृष्ण करुणा सिंधु दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते. तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वाचा कल्पतरुभ्यक्ष कृपा सिद्धोभ्यैव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमो विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामी नीति नामिने. नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे विशेष शून्यवादी पाश्चात देश तारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधार श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्णा हरे कृष्ण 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 हरे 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 राम हरे राम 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 हरे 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 हरे। ओम नमो भगवते वासुदेवाय. ओम ओम नमो नमो भगवते भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय. ओम ओम नमो नमो भगवते भगवते वासुदेवाय। वासुदेवाय।
ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે ભગવતે વાસુદેવાય. યમ પ્રવ્રજन्तमनुपेतमपेतकृत्यम् द्वैपायनो विरह कातर आजुहाव. યં પ્રવ્રજन्तમનુપેતમપેતકૃત્યम् દ્વૈપાયનો વિરહ કાતર આજુહાવ. पुत्रेति तन्मयतया तरवोऽभिनेदु स्तं सर्वभूतहृदयं मुनिमानतोऽस्मि. પુત્રેતિ તન્મયતયા તરવોऽભિનેદુ तं સર્વભૂતહૃદયં માનતોऽસ્મિ. यः स्वानुभावमखिलश्रुतिसारमेकम् अध्यात्मदीपमतितितिशतां तमोन्दम्. यः स्वानुभावमखिल श्रुतिसारमेकम् अध्यात्मदीपमतीशतां तमोन्दम्. संसारिणाम करुणया पुराणगुह्यम् तं व्याससुनुमुपयामि गुरुं मुनीनाम्. संसारिणां करुणया पुराणगुह्यम् तं व्याससुमुपयामि गुरुं मुनीनाम्. नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम्. नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम्. देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये. देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये. पूर्णतां स्वकथा कृष्णः पुण्यश्रवण कीर्तनः तां स्वकथा कृष्णः पुण्यश्रवणकीर्तनः हृदयन्तः स्तोयभद्राणि विदुनोति सुरस्तताम्. हृदयन्तःस्तो भद्राणि नोति सुहृत्ताम्. नष्टप्रायेषु अभद्रेषु नित्यं भागवत सेवया. अभद्रेषु नित्यं भागवत सेवया. भगवती उत्तम श्लोके भक्तिर्भवती नैष्टिकी. भगवती उत्तमा श्लोके भक्तिर्भवति नैष्टिकी. નિત્યમ ભાગવતના સેવન પઠન કરવાથી જીવનમાં રહેલી તમામ અશુભ પરિસ્થિતિઓ દૂર થાય છે. ઉત્તમ શ્લોક શ્રી કૃષ્ણની પૂજા કરવાથી ભગવાન આપણને નૈષ્ટિકી ભક્તિ પ્રાપ્ત કરવામાં મદદ કરે છે.
આજના જપા વોરિયર્સના નામ કોણ બોલવાનું છે? શ્રીમાન કીર્તિમોહન પ્રભુજી કે પછી હરે કૃષ્ણ પ્રભુજી. હરે દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. ગો અહેડ માત પ્રભુજી. આનંદ પ્રદા ગોપાલિની માતાજી, નૈના ઠક્કર માતાજી, નૈના નડિયાદરા માતાજી, વિમલા વ્રજરાની માતાજી, ઉર્મિલા સાધુજી, મોના અંધારિયા માતાજી, નીતુ જરીવાલા માતાજી, દર્શના ભટ્ટ માતાજી, હિરણમયી કેશવી માતાજી, વ્રજરાણી વિનિતા માતાજી, હિરલ પાઠક માતાજી, નૈના નીલિયા ચૌધરી માતાજી, હિરલ રામાનુજ માતાજી, રૂપલ ભાનુશાલી માતાજી, અંકિતા પટેલ માતાજી, હિરલ પટેલ માતાજી, નિર્મલા બારોટ માતાજી, પૂર્ણિમા ગૌરાંગી માતાજી, મિત્ર વૃંદા સુમુખી દેવી માતાજી, સ્વભક્તિ શ્રીયા દેવી માતાજી, ચંદ્રિકા પરમાર માતાજી, જય કિશોરી માતાજી, નેહલ પંચાલ માતાજી, જગન માતા જયશ્રી માતાજી, જયશ્રી બા પરમાર માતાજી, હેમલતા સોરઠિયા માતાજી, સુલોચના શુક્લા માતાજી, હેમાંગી હરિપ્રદા માતાજી, ફૂલવતી સુદેવી માતાજી, કૃપાલી લાડવા માતાજી, મીરા ભટ્ટ માતાજી, જીગીશા પટેલ માતાજી, કીર્તિ ભવસાર માતાજી, અલ્પા વિક્રમ ગોર માતાજી, કલાવતી કરુણા દાત્રી માતાજી, મંદાકિની કરુણા દેવી માતાજી, બંસી સાધુ માતાજી, જીતેન્દ્રિય ગોપેશ પ્રભુજી, વેલુબા વાઘેલા પ્રભુજી, ભાવ સિંધુ શ્રી ચૈતન્ય પ્રભુજી, કલ્પતરુ નિતાઈ ચંદ્ર પ્રભુજી, કૃષ્ણ કૃપાલે પ્રભુજી, કીર્તિમાન સચ્ચીપુત્ર પ્રભુજી, ગૌર ગુરુનાથ પ્રભુજી, મોહનસિંહ વાલસિંહ બારૈયા પ્રભુજી, મુકેશ ચાવડા પ્રભુજી, કિરણ સાધુ પ્રભુજી, શરદ વ્યાસ પ્રભુજી, લલિત કુમાર વેદ પ્રભુજી, નૈનેશ કરકર પ્રભુજી, મુકેશ કાપડિયા પ્રભુજી, જીવેશ્વર કૃષ્ણદાસ પ્રભુજી. ટોટલ 52 વોરિયર્સ છે. કોઈનું ભૂલથી નામ લેવાનું બાકી રહી ગયું હોય તો આ પાપી જીવને માફ કરી દેજો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. તમારી ઉત્તમ સેવા બદલ ખૂબ ખૂબ આભાર. ખૂબ જ શુદ્ધ ઉચ્ચારોમાં અને સ્પષ્ટ શબ્દોમાં તમે જે સર્વે જપા વોરિયર્સના નામ બોલ્યા તેને માટે આપણે પ્રાર્થના કરીએ કે ભગવાન શ્રી કૃષ્ણ તેમને નૈષ્ઠિકી ભક્તિ પ્રાપ્ત કરવામાં મદદરૂપ થાય. થેન્ક યુ પ્રભુજી. શ્રીમદ ભાગવતમ સ્કંદ બીજો અધ્યાય 8મો પરીક્ષિત રાજા દ્વારા પૂછાયેલા પ્રશ્નો. તમે બધા તો મારાથી એક્સપર્ટ છો. બહુ જ સરળ શ્લોક છે અને શબ્દોમાં પણ કોઈ માથાકૂટ નથી. યુગાની યુગમાનમ ચ ધર્મો યક્ષ યુગે યુગે અવતારાનુચરિતમ યદાશ્ચર્યતમ હરે. યુગાની યુગમાનમ ચ ધર્મો યક્ષ યુગે યુગે युगानि युगमानं च धर्मो यश्च युगे युगे अवतारानुचरितं यद्याश्चर्यतमं हरे. अवतारानुचरितं तदाश्चर्यतमं हरे. युगानि युगामानं च धर्मो यक्ष युगे युगे युगानि युगमानं च धर्मो यश्च युगे युगे अवतारानुचरितं यदाश्चर्यतं हरे. अवतारानुचरितं यदाश्चर्यतमं हरे. युगानि युगमानं च धर्मो यक्ष युगे युगे
युगानि योगमानं च धर्मो यश्च युगे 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 अवतारानुचरितम् यदाश्चर्यतमं हरे अवतारानुचरितं यदाश्चर्यतमं हरे प्रभुजी અને પછી માતાજી युगानि युगमानं च धर्मो यश्च युगे युगे युगानि योगमानं च धर्मो यश्च युगे युगे सारनुचरितं બેટા तमं हरे अवतारानुचरितं आश्चर्यतमं हरे युगानि युगमानं च धर्मो यश्च युगानि योगमानं च धर्मो यश्च युगे युगे अवतारानुचरितं यदाश्चर्यतमं हरेः अवतारानुचरितं यदाश्चर्यतमं हरे युगानि युगमानं च धर्मो यश्च युगे युगे युगानि योगमानं यश्च युगे युगे अवतारानुं चरितं यदाश्चर्यतं हरे अनुचरितं यदाश्चर्यतमं हरे योगानि લઈ લો પ્રભુજી योगमानं च धर्मो यश्च युगे युगे योगानि योगमानं च धर्मो यश्च युगे युगे अवतारानुचरितं यदाश्चर्यतमं हरे अवतारानुचरितं यदाश्चर्यतमं हरे योगानि योगमानं च धर्मो यश्च युगे युगे युगानि युगे युगे अवतारानुचरितं यदाश्चर्यतमं हरे युगानि योगमानं च धर्मो यश्च युगे युगे युगानि धर्मो युगे अवतारानुचरितं तदाश्चर्यतमं हरे
अवतारानुचरितं यदाश्चर्यतमं हरे हरे कृष्ण अमरीश प्रभु जी, एक मिनिट. हरे कृष्ण अमरीश प्रभु जी, हरे कृष्ण प्रभु લાઈવ સ્ટ્રીમિંગ ચાલુ છે કે બંધ છે? આમાં પ્રિપેરિંગ ફોર લાઈવ સ્ટ્રીમ આવ્યા ચાલુ છે કરે છે. પ્રભુજી, પ્રભુ ચાલુ ચાલુ છે. છે. ચાલુ ઓકે, થેન્ક યુ. ગો ahead પ્લીઝ. માફ કરજો. Sorry. योगानि युगमानं च धर्मयश्च युगे युगे युगानि युगे युगे अवतारानुचरितं यदाचार्यतमं हरिः युगानि युगमानं च धर्मयश्च युगे युगे युगानि युगे अवतारा अनुचरितं यदाश्चर्यतमं हरेर् युगानि युगमानं च धर्मयश्च युगे युगे युगानि युगमानं च युगे युगे अवतारानुचरितं यदाश्चर्यतमं हरेः युगानि युगमानं च धर्मयश्च युगे युगे युगानि युगमानं युगे युगे अवतार अनुचरितं यत् आश्चर्यतमं हरे युगानि युगमानं च धर्मयश्च युगे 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 अवतारानुचरितं यदाश्चर्यतमं हरेः युगानि युगमानं च धर्मोऽयश्च युगे युगे युगानि युगमानं च युगे अवतारानुचरितं यदाश्चर्यतमं हरेः
અવતારાનું ચરિતમ યદાશ્ચર્યતમં હરે યુગમાનં ચ ધર્મો યસ્ય યુગે યુગે અવતારાનું ચરિતમ યદાશ્ચર્યતમં હરે ચાલુ કરે મારે ધર્મો યશ્ચ યુગે યુગે અવતારાનું ચરિતમ યદાશ્ચર્યતમં હરે યુગાનિ યુગમાનં ચ ધર્મો યચ યુગે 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 અવતારાનું ચરિતમ યદાશ્ચર્યતમં હરે હરે અવતારાનું ચરિતમ યદાશ્ચર્યતમં હરે યુગાનિ યુગમાનં ચ ધર્મો યશ્ચ યુગે યુગે યુગમાનં ચ ધર્મો યશ્ચ યુગે યુગે અવતારાનું ચરિતમ યદાશ્ચર્યં તમં હરે અવતારાનું ચરિતમ યદાશ્ચર્યતમં હરે યુગાનિ યુગમાનં ચ ધર્મો યશ્ચ યુગે યુગે યુગાનિ યુગમાનં ચ ધર્મો યશ્ચ યુગે યુગે અવતારાનું ચરિતમ યદ આશ્ચર્યતમં હરે અવતારાનું ચરિતમ હરે યુગાનિ યુગમાનં ચ ધર્મો યશ્ચ યુગે યુગે યુગાનિ યુગમાનં ચ ધર્મો યશ્ચ યુગે યુગે અવતારાનું ચરિતમ યદાશ્ચર્યતમં હરે અવતારાનું ચરિતમ યદાશ્ચર્યતમં હરે Anybody left out? No. Wonderful. હરે કૃષ્ણ પ્રભુજી. Hare Krishna Mataji. Go ahead.
योगानि युगमानं च धर्मश्च युगे युगे युगानि युगमानं च धर्मो यश्च युगे युगे तारानुचरितं यदाश्चर्यतमं हरेः अवतानुचरितं यदाश्चर्यतमं हरेः Good. યુગાની જુદા જુદા યુગો. યુગાની જુદા જુદા યુગો યુગમાનમ દરેક યુગનો સમયગાળો. યુગમાનમ દરેક યુગનો સમયગાળો ચ તેમજ તેમજ ધર્મ વિશિષ્ટ વ્યવસાય સંબંધી કર્તવ્ય. ધર્મ વિશિષ્ટ વ્યવસાય સંબંધી કર્તવ્ય યહ ચ અને જે યુગે યુગે દરેકે દરેક યુગમાં અથવા અમુક યુગમાં યુગે દરેક યુગમાં અથવા અમુક યુગમાં અવતાર અવતાર અનુચરિતમ અને અવતાર કાર્ય. અનુચરિતમ અને કાર્ય યત જે આશ્ચર્યતમમ અત્યંત અદ્ભુત લીલા. અત્યંત અદ્ભુત લીલા હરે હે પરમેશ્વરની પરમેશ્વરની अनुवाद बाय श्रीला प्रभुपाद की जय. સર્જનની સમયાવધિમાંના યુગો વિશે તેમજ આવા યુગોની સમયાવધિ વિશે સ્પષ્ટતા કરવાની કૃપા કરો અને યુગે યુગે તથા ભગવાનના જુદા જુદા અવતારોના વિવિધ અવતાર કાર્યો વિશે પણ કહેવાની કૃપા કરો. પરેશ પ્રભુજી, શુક્રવારે તમને મેં પ્રોમિસ કર્યું હતું. You go ahead અને શરદ વ્યાસ પ્રભુજી નેક્સ્ટ શુક્રવારે તમે બોલાવો, તમે કહેજો. થેન્ક યુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. ભાવાત બાય હિમ દિવાઇન શ્રી શીલા પ્રભુપાદ નો જય હો. ભગવાન શ્રી કૃષ્ણ આદિ પુરુષ પરમેશ્વર છે. પરમેશ્વરના સર્વ અવતારો તેમનાથી અભિન્ન હોવા છતાં પરમ માંથી જ ઉત્પન્ન થયેલા છે. મહારાજ પરીક્ષિતે વિદ્વાન મહાત્મા સુખદેવ ગોસ્વામીને આવા અવતારોના વિવિધ લીલા વિસ્તાર વિશે પૃચ્છા કરી, જેથી અધિકૃત ધર્મ ગ્રંથોમાં વર્ણિત તેમની લીલા દ્વારા ભગવાનના અવતાર વિશે સમર્થન થઈ શકે. સાધારણ મનુષ્યના જેવી લાગણીઓ વડે તણાઈને ભગવાનના અવતારને સસ્તામાં સ્વીકારી લે એવા મહારાજ પરીક્ષિત ન હતા. તેને બદલે વૈદિક શાસ્ત્રોમાં જણાવેલા લક્ષણો વડે અને સુખદેવ ગોસ્વામી જેવા આચાર્ય કરેલા સમર્થન વડે તેઓ ભગવાનના અવતારોનો સ્વીકાર કરવા ઈચ્છતા હતા. ભગવાન તેમની અંતરંગ શક્તિ વડે ભૌતિક પ્રકૃતિના નિયમોના બંધન વગર અવતરણ કરે છે અને તેથી તેમની લીલા પણ અસાધારણ હોય. ભગવાનના વિશિષ્ટ લીલા કાર્યોનો ઉલ્લેખ થયો છે. મનુષ્ય જાણવું જોઈએ કે ભગવાનના લીલા કાર્યો અને સ્વયં ભગવાન પરમ ભૂમિકા પર હોવાથી એકરૂપ છે.
આમ ભગવાનની લીલા વિશે શ્રવણ કરવું એટલે ભગવાનનો પ્રત્યક્ષ રીતે સંગ કરવો, અને ભગવાનનો પ્રત્યક્ષ સંગ એટલે ભૌતિક સંસર્ગથી શુદ્ધ થવું. આપણે આ મુદ્દાની ચર્ચા આ પહેલાના ગ્રંથમાં કરી છે. હરે કૃષ્ણ પ્રભુજી, શિલા પ્રભુપાદની જય હો. થેન્ક યુ વેરી મચ પરેશ પ્રભુજી. સુંદર રીતે ભાવાર્થનું વાંચન કરવા બદલ. શુદ્ધ ઉચ્ચારો તમારા ઘણા સરસ છે. આપણે અત્યારે એવી સુંદર વસ્તુ જોઈ રહ્યા છીએ. સુખદેવ ગોસ્વામી ને મહારાજ પરીક્ષિત પ્રશ્ન પૂછે છે. પ્રશ્ન પૂછનાર ઉત્તમ કોટીના એક ભગવાનના ડિવોટી છે, અને પ્રશ્નના જવાબ આપનાર સુખદેવ ગોસ્વામી ઉત્તમ કોટીના શુદ્ધ પ્રભુ ભક્ત. આ બંનેના સંવાદોને ભાવાર્થ રૂપે શ્રીલા પ્રભુપાદ જ્યારે ઉતારે ત્યારે ખરેખર અમૃત જ ટપકતું હોય. પહેલા વાક્યમાં જોશો શ્રી કૃષ્ણ ભગવાનને બે જ શબ્દમાં વર્ણવ્યા છે, આદિ પુરુષ અને પરમેશ્વર. આદિ એટલે જેને અંત નથી, જે અનંત છે તે સૌથી પહેલા આદિ પુરુષ, અને પરમેશ્વર પરમ એટલે બધાના સૌના ઈશ્વર. ખૂબ જ સુંદર રીતે બે જ શબ્દો કહી અને શ્રીલા પ્રભુપાદે કૃષ્ણ ભગવાનનું વર્ણન કર્યું છે. શ્રી કૃષ્ણ ભગવાનની અનેક લીલાઓ હવે ધીરે ધીરે આપણે જાણતા થઈ રહ્યા છીએ. તેમની એક વિશાળ લીલા, જેને સૃષ્ટિ લીલા તરીકે વર્ણવવામાં આવે છે, એ લીલા દરમિયાન આ ભૌતિક જગતનું ગઠન અને તેમાં વિવિધ જીવોનું અવતરણ, એ આખી લીલાને સૃષ્ટિ લીલા તરીકે વર્ણવાય છે. સર્જન, સર્ગા અને વિસર્ગા, એ આખી પ્રક્રિયા ખૂબ જ સુંદર હોય છે, અને આખી લીલાને સ્લીપિંગ પાસ ટાઈમ તરીકે ઓળખવામાં આવે છે. અર્થાત ઊંઘવા, શયન અવસ્થામાં પ્રભુ આ લીલા, આ પાસ ટાઈમ કરે છે, અને તે જ્યારે શયનમાં હોય છે ત્યારે આખા ભૌતિક જગતનું સર્જન પ્રભુ કરે છે. આપ જાણો છો તેમ દરેક યુગે પ્રભુનું અવતરણ થાય છે. આ અવતરણને આપણે અવતાર તરીકે ઓળખીએ છીએ, અને અવતરણ એ પ્રભુ પોતે અથવા તો તેમના કોઈક રિપ્રેઝેન્ટેટિવ અહીં પૃથ્વી લોકમાં કે ભૌતિક જગતમાં આવી અને અશક્ય કહી શકાય તેવા અનેક કાર્યો કરી અને પાછા પોતાને વૈકુંઠ લોક ચાલી જાય છે. આમ આ અવતાર એ પ્રભુનું પોતાનું જ એક એક્સપાન્શન હોવાને કારણે અવતારમાં અને પ્રભુમાં કોઈ જ અંતર કે કોઈ જ ડિફરન્સ હોતો નથી. ઇંગ્લિશમાં એને એક્સપાન્શન ઓફ ધ લોર્ડ તરીકે ઓળખવામાં આવે છે. તમે અને હું બધા જાણીએ છીએ કે વિષ્ણુ કે લોર્ડ કૃષ્ણ ભગવાન પહેલું એક્સપાન્શન એ બલરામ ભગવાન હતા. આ બલરામ અને કૃષ્ણમાં કોઈ જ ડિફરન્સ નથી, બંને એક જ છે.
જ્યારે પરીક્ષિત મહારાજ આ સવાલ અવતાર વિશે પૂછે છે ત્યારે ચોક્કસપણે એની પાછળ કંઈક હેતુ હોવો જોઈએ. સામાન્ય રીતે આપણા જેવા સાદા મનુષ્યની લાગણીઓમાં તણાઈને જે પણ કહેવામાં આવે તેને માની લઈ, જેને આપણે શિલા પ્રભુપાદ કહે છે કે સસ્તામાં સ્વીકાર કરવો. પણ પરીક્ષિત મહારાજ તેમને તો વૈદિક શાસ્ત્રોમાં જે લક્ષણો જણાવ્યા હોય તે લક્ષણો જાણવા છે. તેમને એ પણ જાણવું છે કે તે લક્ષણોનું આચાર્યો કેટલું સમર્થન કરે છે અને આ બંને શાસ્ત્રોમાં રહેલા લક્ષણો અને આચાર્યનું સમર્થન હોય તેવું એ વસ્તુ પરથી અવતાર નક્કી કરવાનો તેમનો ઈરાદો છે. આપણે હરિભક્ત તરીકે દાસ પ્રભુજીએ અને ધર્મેશ્વર કૃષ્ણદાસ પ્રભુજીએ આપણને શીખવાડ્યું છે કે કોઈ પણ વસ્તુ સાચી છે કે ખોટી તે આપણે જ્યારે ધાર્મિક જગતમાં કે આધ્યાત્મિક જગતમાં જાણવું હોય ત્યારે 3 પ્રમાણ વાપરીએ છીએ: સાધુ, ગુરુ અને શાસ્ત્ર. આ ત્રણેય જે વસ્તુ કહેતા હોય એ ચોક્કસપણે સાચી છે અને ડંકાની ટોચ પર કહી શકાય કે એ વસ્તુ જ સત્ય છે. આમ આપણે માટે સાધુ, શાસ્ત્ર અને ગુરુ આ ત્રણનું પ્રમાણ ખૂબ જ મહત્વનું અને અત્યંત ઉપયોગી હોય છે. લોકો ગમે તે કહે, લોકો ગમે તે સાંભળે, એની સાથે આપણે કોઈ નિસ્બત હોતી નથી. અવતાર શ્રીલા પ્રભુપાદ અહીંયા વર્ણવે છે તેમ ભગવાન પોતાની અંતરંગ શક્તિ વડે એક ઉત્પન્ન કરેલા અવતારને પૃથ્વી પર લાવે છે. અગાઉ આપણે જોયું તેમ આ અવતાર એ આધ્યાત્મિક શરીર સાથે આવે છે અને આધ્યાત્મિક શરીર અને ભૌતિક શરીર વચ્ચે ઘણા બધા તફાવતો છે. ભૌતિક શરીર એક ક્ષણિક છે અને તેનો નાશ થાય છે. આધ્યાત્મિક શરીર એ અનંત છે અને તેનો કદી નાશ થતો નથી. આ ઉપરાંત ઘણા બધા બીજા પણ ડિફરન્સીસ છે જે આપણે અગાઉ સમજ્યા છીએ. જેમ કે ભૌતિક શરીરમાં પ્રવાહી હોય છે, આધ્યાત્મિક શરીરમાં પ્રવાહી હોતા નથી. બળ, મૂત્ર, લોહી, બાઇલ, મ્યુકસ આ બધા પ્રવાહીઓ આપણા શરીરમાં હોય છે. પ્રભુના ટ્રાન્સેન્ડેન્ટલ કે આધ્યાત્મિક શરીરમાં આ પદાર્થો હોતા નથી. આધ્યાત્મિક શરીર અનંત હોવાને કારણે હંમેશા યંગ કે નવજુવાન દેખાતું હોય છે અને આ આધ્યાત્મિક શરીરની ઇન્દ્રિયો ગમે તે ઇન્દ્રિય ગમે તે કામ કરી શકે તેવી સક્ષમ હોય છે. આપણે લોકો આંખથી ફક્ત જોઈ જ શકીએ, આંખથી સાંભળી શકીએ નહીં. આ બેઝિક જાણ્યા પછી ભગવાન આ શરીર
ભૌતિક નિયમોના બંધનમાં બંધાયેલું હોતું નથી. એટલે કે જે 3 modes of material nature, સાત્વિક ગુણ, તમો ગુણ અને રજો ગુણ, જેની સાથે ભૌતિક શરીર બંધાઈ જાય છે, તેમ આ આધ્યાત્મિક ટ્રાન્સેન્ડેન્ટલ બોડી કદી પણ તે નિયમોમાં બંધાતું નથી અને તેથી જ તેને ટ્રાન્સેન્ડેન્ટલ ટુ ધ મોડ્સ ઓફ મટીરિયલ નેચર કહેવામાં આવે છે. ભગવાન જ્યારે અવતાર રૂપે ભૌતિક જગતમાં આવે છે ત્યારે અનેક લીલાઓ કરે છે, અનેક કાર્યો કરે છે. આ બધી જ લીલાઓ અને કાર્યો અસાધારણ હોય છે, કારણ કે તે આપણે કોઈ મનુષ્ય કે કોઈ પણ જીવ તે લીલાઓ કરી શકે તેવી કોઈ શક્યતા હોતી નથી. એ આપણા સામર્થ્યની બહારની વસ્તુ છે અને તેથી જ ભગવાનની લીલાઓ હંમેશા ચોક્કસપણે આશ્ચર્યજનક હોય છે. આ ભગવાનની લીલાઓને શાસ્ત્રોમાં વિશિષ્ટ અને અસાધારણ એ બે શબ્દો દ્વારા હંમેશા વર્ણવવામાં આવે છે અને તેમાં ભગવાનની પોતાની પરમ ભૂમિકા હોય છે. જ્યારે કોઈ નાટક ભજવાતું હોય ત્યારે એ નાટકમાં હીરો એ પરમ ભૂમિકામાં હોય અને આજુબાજુના બધા જ તાણાવાણા અને બધી જ વાર્તાઓ એ હીરોની આસપાસ રચાયેલી હોય, તેમ અવતારી ભગવાનની આજુબાજુ આખા તાણાવાણા રચાયેલા હોય છે અને તેથી જ એ લીલા એ મુખ્ય સ્વરૂપ ધારણ કરે છે, કારણ કે તેમાં ભગવાનની ભૂમિકા પરમ ભૂમિકા હોય છે. ભગવાન અને ભગવાનની વિશિષ્ટ લીલાઓ બંને શ્રીલા પ્રભુપાદ જણાવે છે કે એક જ ગણાય છે અને તે એકરૂપ હોય છે. તેથી જ જ્યારે આપણે ભગવાનની લીલાઓનું વર્ણન સાંભળીએ, વાંચીએ કે જોઈએ ત્યારે તે ભગવાનનો પ્રત્યક્ષ સંગ કર્યો હોય તેના બરાબર છે. શ્રીલા પ્રભુપાદ બહુ ચોક્કસપણે કહે છે કે ભગવાનની લીલાઓનું વાંચન, તેનું મનન, તેનું મેડિટેશન, તેને કોઈ પણ પ્રકારે તેનું ઇન્વોલ્વમેન્ટ આપણે કરીએ ત્યારે આપણે ભગવાન સાથે સાક્ષાત્કાર રૂપે સામે ભગવાનની સામે જ બધું છે તેમ જોઈએ છે. આમ આ બે વસ્તુઓની વચ્ચે કોઈ જ ડિફરન્સ હોતો નથી અને આને જ કારણે જ્યારે આપણે પ્રભુની લીલાઓને વાંચતા હોઈએ છીએ, રેગ્યુલરલી વાંચતા હોઈએ છીએ, ત્યારે એ ભૌતિક સંસર્ગમાંથી આપણું શુદ્ધિકરણ થવા માંડે છે. આ કૃષ્ણ કથાઓ ચોક્કસપણે આપણને શુદ્ધ કરે છે, આપણા હૃદયને શુદ્ધ કરે છે, હૃદયમાંથી અનેક અનર્થોને દૂર કરે છે અને શ્રીલા પ્રભુપાદજી ખૂબ સુંદર રીતે કહે છે એમ પથ્થર જેવું હૃદય એક કોમળ બને છે.
જ્યારે આ હૃદય કોમળ હોય ત્યારે જ આપણી બધી જ સેવાઓનું શ્રી કૃષ્ણ ભગવાન સ્વીકાર કરે છે. જ્યાં સુધી હૃદય આપણું શુદ્ધ ન હોય, સોફ્ટ ન હોય, ત્યાં સુધી એ પથ્થર જેવા હૃદયમાંથી ઉદ્ભવેલી સેવા અને સેવાની ભાવનાઓ શ્રી કૃષ્ણ ભગવાન સ્વીકારતા નથી. આમ લીલાઓ ભગવાનની વાંચવાથી, જાણવાથી, સમજવાથી, મેડિટેશન કરવાથી આપણું ચોક્કસપણે શુદ્ધિકરણ અને ખાસ કરીને ભૌતિક શુદ્ધિકરણ, ભૌતિક કોન્ટામિનેશન જે હોય છે એ શરીરનું દૂર થાય છે, હૃદયના અનર્થો દૂર થાય છે અને તેથી જ શ્રવણ સાંભળવાની પ્રક્રિયાને આપણા સંપ્રદાયમાં ઉચ્ચ સ્થાન આપવામાં આવ્યું છે અને અવાજને સૌથી ઊંચો અને ઉત્તમ ગણવામાં આવ્યું છે. તમે અને હું જ્યારે સવારે 7 થી 8 ભાગવતમના ક્લાસમાં હોઈએ ત્યારે એક વસ્તુ ચોક્કસપણે માની લેવી કે આ આપણી અપોઇન્ટમેન્ટ કૃષ્ણ ભગવાન સાથે ડાયરેક્ટ છે. જેટલા મનથી આ ક્લાસ એટેન્ડ કરીએ તેટલા આપણે ભગવાનની નજીક છીએ અને જેટલા ભાવથી તેનો અનુભવ કરીએ તેટલા આપણે ભગવાનની સાથે છીએ. આમ ભગવાનની પાસે અને ભગવાનની સાથે જો દરરોજ સવાર આપણે ભાવભીની રીતે 1 કલાક પસાર કરતા હોઈએ તો ચોક્કસપણે શ્રીલા પ્રભુપાદની ગેરંટી સાચી જ પડે અને એમાં કોઈ બેમત છે નહીં. આમ જે સવારના આપણે 1 કલાક એક શ્લોક પાછળ જે આપણે ઇન્વેસ્ટ કરીએ છીએ એ ખરેખર બને એટલા ભાવથી, બને એટલી પ્રેઝન્સ ઓફ માઇન્ડથી અને પ્રેમથી કરીશું તો ચોક્કસપણે આપણને આગળ વધવાની બહુ જ મદદરૂપ થશે. આપણા આધ્યાત્મિક પ્રોગ્રેસમાં આ વસ્તુનો બહુ મોટો રોલ છે અને તેથી જ દરરોજ આપણે પ્રાર્થનામાં નષ્ટ પ્રાયશ્વ ભદ્રેશુ શ્લોક અને બીજા શ્લોકો જે શ્રીમદ ભાગવતમને ગ્લોરીફાય કરે છે તે આપણે પહેલા બોલી અને કન્ફર્મ કરીએ છીએ કે ભાગવતમના આટલા બધા સદુપયોગ અને એડવાન્ટેજીસ છે. અગાઉ ઉપર ઘણી બધી વાર શ્રીલા પ્રભુપાદે જણાવ્યું છે કે ભગવાન અને ભગવાનની કથા, ભગવાનનું નામ, ભગવાનનું ફોર્મ, ભગવાનની ફેમ અને ભગવાનની લીલાઓ કે પાસ ટાઈમ આ બધા જ ભગવાન પોતે છે અને આ જ્યારે આ વર્ણનોમાંથી આપણે પસાર થતા હોઈએ ત્યારે આપણી સમક્ષ ભગવાન બેઠા જ છે અને એ અનુભૂતિ આપણને બધાને થવી જોઈએ અને એ અનુભૂતિ સાથે આપણે ભાવથી જો વિચારીશું, જો સમજીશું તો ખરેખર જે પણ શ્રીમદ ભાગવતમમાં કહેવામાં આવે છે તેનો આપણી જિંદગીમાં અમલ થતો દેખાશે. આમ તમે જે
સવારના ક્લાસ એટેન્ડ કરો છો એ ખાલી ભૌતિક ક્લાસ નથી, પણ શ્રી કૃષ્ણ ભગવાન સાથે તમારી દરેક ઇન્ડિવિજ્યુઅલ 1 કલાકની અપોઇન્ટમેન્ટ છે અને તે રીતે જ વર્તી અને આપણે શ્રીમદ ભાગવત પઠન દરરોજ અને સતત કરતા રહીએ તેવી ભાવભીની અભ્યર્થના કરું છું. Any question, any doubts, any addition, any commentary? કઈ સમજણ ન પડી હોય, કઈ ગોટાળા થતા હોય, હું બને ત્યાં સુધી સિમ્પ્લિફાય કરી અને સાદા શબ્દોમાં કહેવાનો પ્રયત્ન કરું છું કે જેથી તમને અને મને પણ સાદા શબ્દોમાં વધારે સમજણ પડે અને જો સમજણ પડશે તો જ આ બધા ઉપદેશો આપણે આપણી જિંદગીમાં ઉતારી શકીશું. If there are no questions, અમરીશ પ્રભુજી, કોઈની સેવા છે આજે? હરે કૃષ્ણ પ્રભુજી. જયશ્રી પટેલ માતાજીએ ગૌ સેવા અને સુદામા સેવા કરેલી છે. વન્ડરફુલ. તો આપણે તેમને માટે હરિનામ બોલાવો પ્લીઝ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ લલિત પ્રભુજી, હરે કૃષ્ણ પરેશ હરે પ્રભુ, કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ ચંદ્રિકા માતાજી, હરે કૃષ્ણ હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ નિર્મળા માતાજી, હરે કૃષ્ણ દેવાડા માતાજી. હરે કૃષ્ણ. ઘણા બધાના વિડીયો ચાલુ છે. મુકેશ કાપડિયા પ્રભુજી, શોભના વોરા માતાજી, વેલુભાવ વાઘેલા પ્રભુજી, કૃતિ જોશી માતાજી, હરે કૃષ્ણ સૌને અને બાકી બધા જ એમના વિડીયો ઓફ છે તેમને પણ ખૂબ ખૂબ અભિનંદન. હરે કૃષ્ણ. થેન્ક યુ વેરી મચ ફોર અટેન્ડિંગ ધ ક્લાસ. વાંચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતા નામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવો કી જય. હરે કૃષ્ણ ટુ એવરીવન. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ. હરે કૃષ્ણ.